તમે કોઈ પણ વાહન કે પશુ લેવા કે વેચવા માંગતા હોય તો મારું ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો કે જેથી નવા વિડીયો તમારા મોબાઈલમાં દરરોજ આવી શકે। ડી.R.K કિસાન ચેનલમાં બધા મિત્રોનું સ્વાગત છે। વિડીયો લાઇક શેર આવા વિડીયો દરરોજ જોવા મારું ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો। બીજા ટ્રેક્ટર કે વાહન લેવા હોય તો આ વિડીયો છેલ્લે બીજા ટ્રેક્ટરના વિડીયો પણ આવી જશે, તો તમારે આ વિડીયો પૂરો જોવાનો છે। આજે આપણે એક મેસી ટ્રેક્ટર અને આઇશર ટ્રેક્ટર બંને ટ્રેક્ટર વેચવાના છે, તો વિડીયો પૂરો જોવાનો છે। સૌપ્રથમ તમે જે મેસી 1035 DI ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે 1994ના મોડલનું ટ્રેક્ટર છે। ટ્રેક્ટર એન્જિન 90% જેવું જોવા મળશે। ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે। ટાયરની વાત કરું તો ટાયર નવા જ નાખેલા છે। 95% જેવા MRFના ટાયર છે। ચોખ્ખું સાચવેલું ટ્રેક્ટર છે, ક્યાંય પર સડો જોવા નહીં મળે। આ ટ્રેક્ટરની કિંમત 1,50,000 1.5 લાખ રાખેલી છે। કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી। બીજું ટ્રેક્ટર છે આઇશર 333 મોડલની વાત કરું તો 2009ના મોડલનું ટ્રેક્ટર છે। એન્જિન તમને એકદમ સારું જોવા મળશે, 100% એન્જિન છે। ટાયર પણ એકદમ નવા છે, 100% હાઇડ્રોલિક પણ 100% જોવા મળશે। કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની કિંમત 2,20,000 રાખેલી છે। કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી। કોઈ પણ ટ્રેક્ટર લેવાના હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો અમરેલી પ્રોપર ટ્રેક્ટર જોવા મળશે। ટ્રેક્ટર લેવું હોય તો વિડીયોની નીચે ટ્રેક્ટરના માલિક દકુભાઈનું નામ 7166 નંબર ઉપર ફોન કરી બંને ટ્રેક્ટર લઈ શકો છો। તમારે પણ કોઈ વાહન કે પશુ વેચવાના હોય કે લેવાના હોય તો વિડીયોની અંદર તમે જે 9721 નંબર જોઈ રહ્યા છો આ મારા વોટ્સએપ નંબર છે, તો આ નંબર ઉપર તમે મને મેસેજ કરી શકો છો।